નમસ્કાર. જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીપીએલ જામનગર ન્યૂઝમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લોકસભાના અધ્યક્ષ પદની બિનહરીફ વરણીને બદલે ચૂંટણીના સંકેત, સત્તાધારી અને વિપક્ષ દ્વારા ઉમેદવારની જાહેરાત. શેરબજારમાં પ્રથમ વખત 78,000ની ઐતિહાસિક સપાટી કુદાવતો સેન્સેક્સ. અગ્નિકાંડની પ્રથમ માસિક પુણ્યતિથિએ સજ્જડ બંધ રહેતું રાજકોટ શહેર. 2020 વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને પરાજિત કરી સેમિફાઇનલમાં પ્રવેશ મેળવતી ભારતીય ટીમ. એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપતું જામનગર વકીલ મંડળ. હાલારની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીપીએલ જામનગર ન્યૂઝના દર્શકો દરરોજ રાત્રે 10 વાગે જીટીપીએલ કેબલ નેટવર્કની ચેનલ નંબર 984 પર સમાચારો નિહાળી શકે છે. તેની સાથે સાથે નિયમિત રીતે પ્રસારિત થતા આ સમાચારો સોશિયલ મીડિયાના યુટ્યુબ અને ફેસબુક માધ્યમો પર પણ જીટીપીએલ જામનગર ન્યૂઝ સર્ચ આપીને નિહાળી શકો છો. યુટ્યુબ અને ફેસબુક માધ્યમ પર આ સમાચારો નિહાળ્યા બાદ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા સર્વે દર્શકોને જીટીપીએલ જામનગર ન્યૂઝ દ્વારા અનુરોધ કરવામાં આવે છે. આ ઉપરાંત આપની નજીક બનતી ઘટનાની જાણકારી તેમજ સમાચારોની પ્રેસ નોટ જીટીપીએલ જામનગર ન્યૂઝ કાર્યાલય પટેલ કોલોની શેરી નંબર 2 બેંક ઓફ બરોડાની બાજુમાં જામનગર ખાતે મોકલી આપવાની રહેશે. તેમજ અમારો મોબાઈલ નંબર 9825186975 ઉપર પણ સમાચાર અને ઘટનાની માહિતી આપી શકો છો. હવે જોઈએ સમાચાર વિગતવાર. દેશમાં પહેલીવાર લોકસભા અધ્યક્ષ પદ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. 18મી લોકસભાનું સત્ર 24 જૂનથી શરૂ થયું છે. સંસદ સત્રના બીજા દિવસે આજે મંગળવારે NDA અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ટક્કર છે. આ વખતે લોકસભા અધ્યક્ષ પદને લઈને વિવાદ છે. લોકસભા અધ્યક્ષ પદને લઈને સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે કોઈ સહમતિ બની શકી નથી. NDA વતી ઓમ બિરલાએ નોમિનેશન ફાઇલ કર્યું છે, જ્યારે વિરોધ પક્ષ તરફથી કે સુરેશને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તેમણે ઉમેદવારી પણ નોંધાવી છે. હવે સ્પીકર પદ માટે આવતીકાલે બુધવારે સવારે 11 વાગ્યે મતદાન થશે. સુરેશ કેરળમાંથી કોંગ્રેસના સાંસદ છે અને 8મી વખત ચૂંટાઈને લોકસભામાં પહોંચ્યા છે. આંકડાઓ પર નજર કરીએ તો સ્પષ્ટ થાય છે કે સ્પીકર પદની ચૂંટણીમાં NDAનો મજબૂત દાવો છે, પરંતુ ઇન્ડિયાને લાગે છે કે તેની પાસે પોતાની તાકાત બતાવવાની તક છે. આથી તેમને ડેપ્યુટી સ્પીકર પદ આપવાની શરત પૂરી ન થતાં તેમણે ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. આ સાથે ભારતીય લોકશાહીના 72 વર્ષના ઇતિહાસમાં આ 3જી વખત બનશે કે જ્યારે સ્પીકર પદ માટે ચૂંટણી યોજાશે. રાહુલ ગાંધીએ સ્થિતિ માટે સરકારને જવાબદાર ઠેરવી છે. તેમણે કહ્યું કે વિપક્ષે સ્પીકર પદ માટે સરકારને સમર્થન આપવાનો નિર્ણય કર્યો છે. અમારો મુદ્દો એ હતો કે તમારે ડેપ્યુટી સ્પીકરનું પદ વિપક્ષને આપવું જોઈએ. આવી પરંપરા પણ રહી છે. વિપક્ષના ઉમેદવારોને મેદાનમાં ઉતારવા પર પિયુષ ગોયલે કહ્યું કે અમે શરતોના આધારે સમર્થન આપવાના વિચારને નકારીએ છીએ. તેમણે કહ્યું કે વિપક્ષ શરતોના આધારે સમર્થનની વાત કરી રહ્યો છે. લોકસભાની પરંપરામાં આવું ક્યારેય બન્યું ન હતું. આજના કારોબારી સપ્તાહના બીજા દિવસે મંગળવારે દિવસના અંતે BSE સેન્સેક્સ 712 પોઈન્ટના વધારા સાથે 78,053 પોઈન્ટ પર બંધ રહ્યો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 183 પોઈન્ટના વધારા સાથે 23,721 પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો હતો. શેરબજારે ફરી એકવાર રેકોર્ડ બનાવ્યો છે. આજે મંગળવારે સેન્સેક્સ 77,529 પોઈન્ટ પર ખુલ્યો હતો, તો બીજી તરફ નેશનલ સ્ટોક એક્સચેન્જના મુખ્ય સૂચકાંક નિફ્ટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ડેટા અનુસાર નિફ્ટી 23,710 પોઈન્ટ સાથે ટ્રેડિંગ સેશન દરમિયાન પ્રથમ વખત જીવનકાળની ઊંચી સપાટીએ પહોંચ્યો હતો. જો કે આજે નિફ્ટીમાં 183 પોઈન્ટ સુધીનો ઉછાળો જોવા મળ્યો છે. હવે લઈશું નાનકડો વિરામ. વિરામ બાદ જોશું રાજકોટ સફળ બંધ, ભારત સેમિફાઇનલમાં, વકીલોનું આવેદનપત્ર અને ડ્રોન દ્વારા કાર્યવાહી. જોતા રહીશું જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ. હેલ્ધી હૈ, પ્યોર હૈ, જાયકા ભરપૂર હૈ, લાઈફ કી ડિશ મે ઇસકો રખ કે દેખો. ડબલ હાથી મસાલા ચખકે તો દેખો. જબ શુદ્ધતા ઓર સ્વાદ હો પાના તો ડબલ હાથી મસાલા હી લાના. ડેડિકેટેડ રેન્જ ઓફ મસાલા સ્પાઇસીસ ફોર ડિફરન્ટ ફૂડ ડિશીસ. ડબલ હાથી મસાલા, અ ક્વોલિટી પ્રોડક્ટ બાય મધુસૂદન મસાલા લિમિટેડ. જામનગર શહેર હવે મેટ્રો સિટીની હરીફાઈમાં. જામનગરનું ગૌરવ કરી શકાય તેવા JCR ધ એન્ટરટેનમેન્ટ વર્લ્ડમાં એક નવું નજરાણું. એલિટ બાય JCR મલ્ટીબ્રાન્ડ ફેમિલી શોરૂમ,
જામનગરનો સૌપ્રથમ 12,000 સ્ક્વેર ફૂટ જેવી વિશાળ જગ્યામાં મલ્ટીબ્રાન્ડ શોરૂમ. આ ભવ્ય અને દિવ્ય શોરૂમમાં 50 વધુ ઇન્ટરનેશનલ બ્રાન્ડના રેડીમેડ વસ્ત્રોનો ડિસ્પ્લે, મેન્સવેર, લેડીઝવેર, બોયઝ અને ગર્લ્સના રેડીમેડ કપડામાં વિશાળ રેન્જ, બ્રાન્ડેડ કંપનીમાં લીવાઈઝ, સ્પાઈકર, બીબા, રંગરીતિ, યુસીબી કિડ્સ, બ્લેકબેરી, પાર્ક એવેન્યુ, કલર પ્લસ, માન્યવર, ઝિલિયન, ઓનલી, ગ્લોબલ રિપબ્લિક, જેક એન્ડ જોન્સ, મુક્તિ, ફ્લાઇંગ મશીન, બીઈંગ હ્યુમન, વોય, બેઝિક, ક્રિમસન ક્લબ, પેપે, મોન્ટી કાર્લો, ડીલ જીન્સ, રીકેપ, ફેબલે ઇન્ડિયા, ફેબ ઇન્ડિયા, રેઇઝી, બી ઇન્ડી, રૂકી યુએસએ સહિતના બ્રાન્ડેડ વસ્ત્રો હાજર સ્ટોકમાં ઉપલબ્ધ. અમારા શોરૂમમાં ઇકોનોમિક અને પ્રીમિયમ રેન્જ પણ જોવા મળશે. આજે જ જેસીઆર એન્ટરટેનમેન્ટ વર્લ્ડ ખાતે પધારી મનોરંજનની સાથે શોપિંગ કરવાનો પણ લાવો મેળવો. એલિટ બાય જેસીઆર મલ્ટીબ્રાન્ડ ફેમિલી શોરૂમ, થેબા ચોકડી, ચામખંબાડી હાઈવે, જામનગર. મોબાઈલ 999-86-86-006. આર્યકન્યા ગુરુકુલ કરીબ 90 એકર મેં ફેલે ઇસ વિશાલ પરિસર મેં કક્ષા 5 સે લેકર 12 તક નિવાસીય શિક્ષા કે અવસર ઉપલબ્ધ હૈ. ઇસકે અલાવા સ્થાનીય કન્યાઓ કે લિયે કેજી સે લેકર 12વીં કક્ષા તક ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ સ્કૂલ ભી કાર્યરત હૈ. આર્ટ્સ તથા કોમર્સ વિદ્યા શાખાઓ મેં સ્નાતક તથા અનુસ્નાતક કક્ષા કે અભ્યાસક્રમ ભી ઇસી પરિસર મેં ચલાએ જા રહે હૈ. જાત પાક કલા, સૌંદર્ય કલા, સિલાઈ કલા તથા હર પ્રકાર કે ખેલો મેં ભી યહાં કી બાલિકાએ નિપુણ હો ઉસકા ધ્યાન રખા જાતા હૈ. યહાં કન્યાઓ કો વેદો કે પ્રાચીન મંત્રો કે સંસ્કારો કે સાથ વિજ્ઞાન ઓર ટેકનોલોજી સે જુડી આધુનિક શિક્ષા દી જાતી હૈ. બાલિકાઓ કો વિભિન્ન કલાઓ મેં પારંગત બનાને કે સાથ સંસ્કારો કા સિંચન ઇસ ગુરુકુલ કી વિશેષતા હૈ. આર્ય કન્યા ગુરુકુલ પોરબંદર મેં એડમિશન્સ પાને કે લિયે સંપર્ક કીજીએ. ફોન નંબર 8258-04-04-04. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈ સમાચાર વિગતવાર. જામનગરમાં વીટીવી ન્યૂઝ અને ટોપ એફએમ રેડિયો દ્વારા ટોપ પ્રાઇડ ઓફ હાલારના એવોર્ડનું ગત શુક્રવારે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરની ઘણી હસ્તીઓને આ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. જેમાં જામનગરની જ્વેલર્સની 90 વર્ષ જૂની પેઢી મુરલીધર જ્વેલર્સને લીડિંગ જ્વેલર્સ ઇન જામનગરના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના હસ્તે મુરલીધર જ્વેલર્સના ઓનર મનોજભાઈ પાટડિયા અને દિગ્નેશ પાટડિયાને આપવામાં આવ્યો હતો. જામનગરમાં મુરલીધર જ્વેલર્સનું ખૂબ જ મોટું નામ છે. આ ભવ્ય શોરૂમ ઇન્દિરા માર્ગ પર 3,500 સ્ક્વેર ફૂટ જેવી વિશાળ જગ્યામાં એન્ટિક દાગીના અને અલ્ટ્રા મોડર્ન દાગીનાની વિશાળ શ્રેણી જોવા મળે છે. આ મુરલીધર જ્વેલર્સ શોરૂમનું પાટડિયા પરિવારના સંયુક્ત સદસ્યો દ્વારા સંચાલન થઈ રહ્યું છે. જામનગર શહેરમાં સોના ચાંદી હીરાના વેપારમાં 4 પેઢીથી મુરલીધર જ્વેલર્સ નામના અને કુશળતા ધરાવે છે. હાલમાં મુરલીધર જ્વેલર્સની જામનગરમાં 3 શાખાઓ કાર્યરત છે. મુરલીધર જ્વેલર્સ બહોળો ગ્રાહક વર્ગ ધરાવે છે અને સેંકડો લોકોનો વિશ્વાસ પણ ધરાવે છે. મુરલીધર જ્વેલર્સ વ્યાજબી ભાવ અને સર્વિસમાં નંબર 1નું સ્થાન ધરાવે છે. ખાસ કરીને આ જ્વેલર્સનું નામ ડિઝાઇનમાં નંબર 1 તરીકે છેલ્લા ઘણા વર્ષોથી ઉભરી આવ્યું છે. અહીં રેડીમેડ દાગીના 1 ગ્રામથી લઈ 500 ગ્રામ સુધીના દાગીનાઓ હાજર સ્ટોકમાં ઉપલબ્ધ હોય છે. આ બધી બાબતોની નોંધ લઈ વીટીવી ન્યૂઝ અને ટોપ એફએમ રેડિયોના જ્યુરીએ મુરલીધર જ્વેલર્સને લીડિંગ જ્વેલર્સ ઇન જામનગરના એવોર્ડ માટે મુરલીધર જ્વેલર્સની પસંદગી કરી હતી. આ પ્રસંગે જામનગરના પ્રતિષ્ઠિત લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. મુરલીધર જ્વેલર્સને એવોર્ડ મળવાની જાણ થતાં તેમના ગ્રાહક વર્ગમાં અને શુભેચ્છક મિત્રોમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. ગ્રાહક વર્ગ અને શુભેચ્છક મિત્રો તરફથી પાટડિયા પરિવાર ઉપર અભિનંદનની વર્ષા થઈ રહી છે. આ તકે મુરલીધર જ્વેલર્સના મનોજભાઈ પાટડિયાએ વીટીવી ન્યૂઝ અને ટોપ એફએમ રેડિયોના મેનેજમેન્ટનો અને તેમના જ્યુરીનો ટોપ પ્રાઇડ ઓફ હાલારના એવોર્ડ માટે પસંદગી કરવા બદલ આભાર માન્યો હતો. રાજકોટમાં આજથી 1 મહિના પહેલા 25મેના દિવસે ગેમઝોનમાં ભયાનક અગ્નિકાંડ સર્જાયો હતો. આ અગ્નિકાંડમાં હોમાઈ ગયેલા પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે આજે અગ્નિકાંડની પ્રથમ માસિક પુણ્યતિથિએ કોંગ્રેસ પ્રેરિત રાજકોટ બંધના એલાનને પરિણામે સમગ્ર રાજકોટ સજ્જડ બંધ રહ્યું હતું. રાજકોટના મોટા ભાગના વેપારીઓએ બપોર સુધી બંધ પાડી સ્વર્ગસ્થોને શ્રદ્ધાંજલિ આપી હતી. સવારે 95% દુકાનો બંધ રહી હતી. માત્ર 5% વેપારીઓએ ધંધા રોજગાર ચાલુ રાખ્યા હતા. ત્યાં કોંગ્રેસના આગેવાનો કાર્યકરોએ શાંતિપૂર્ણ અપીલ કરતા બંધ કરી દેવામાં આવ્યા હતા. રાજકોટ શહેરના ધર્મેન્દ્ર રોડ, સોની બજાર, ગુંદાવાડી, પેલેસ રોડ, લાખાજી રાજ રોડ, કોઠારિયા રોડ, ઘી કાંટા રોડ,
સવારથી જ સ્વયંભૂ બંધ રહ્યા હતા તો જંકશન, રેલનગર, ભક્તિનગર સર્કલ, ઢેબર રોડ, લોધાવાડ ચોક, યાજ્ઞિક રોડ, કોઠારિયા રોડ સહિતના વિસ્તારો પણ સવારથી જ સજ્જડ બંધ રહ્યા હતા, જ્યારે રૈયા રોડ ઉપર સવારે અમુક દુકાનો ખુલી હતી. બાદમાં કોંગ્રેસ અને NSUIના આગેવાનોએ શાંતિપૂર્ણ બંધ રાખવાની અપીલ કરતા દુકાનદારોએ પોતાની દુકાનો બંધ કરી દીધી હતી. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ભારતીય સમય પ્રમાણે ગઈકાલે સોમવારે રમાયેલી મેચમાં ટીમ ઇન્ડિયાએ 24 રને જીત મેળવી છે. આ મેચમાં જીત સાથે જ ટીમ ઇન્ડિયાએ સેમિફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરી લીધું છે. આ સાથે જ હવે ઓસ્ટ્રેલિયા માટે સેમિફાઇનલમાં પહોંચવું મુશ્કેલ બની ગયું છે. ઓસ્ટ્રેલિયાએ હવે સેમિફાઇનલમાં પહોંચવા માટે અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ પર નિર્ભર રહેવું પડશે. ઓસ્ટ્રેલિયા સામેની આ મેચમાં આ 5 ભારતીય ખેલાડીઓ ટીમ ઇન્ડિયા માટે હીરો બનીને ઉભરી આવ્યા હતા. ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માએ તોફાની ઇનિંગ રમી હતી. તેણે માત્ર 19 બોલમાં 50 ફટકારી હતી. આ સિવાય તેણે 41 બોલમાં 92 રનની વિસ્ફોટક ઇનિંગ રમી હતી. તેની ઇનિંગના કારણે ટીમ ઇન્ડિયા મોટો સ્કોર બનાવવામાં સફળ રહી હતી. ટ્રેવિસ હેડ અને માર્સે 1 વિકેટ પડ્યા બાદ ઓસ્ટ્રેલિયાનો દાવ સંભાળ્યો હતો. આ સમય દરમિયાન તે ટીમ ઇન્ડિયાથી મેચને દૂર લઈ રહ્યો હતો, જ્યારે કુલદીપ યાદવે માર્સની વિકેટ લઈને ટીમ ઇન્ડિયાને મેચમાં વાપસી કરાવી હતી. આ સિવાય તેણે ખતરનાક દેખાઈ રહેલા મેક્સવેલને પણ આઉટ કર્યો હતો. જસપ્રીત બુમરાહ ફરી એકવાર ટીમ ઇન્ડિયા માટે હીરો બનીને ઉભરી આવ્યો છે. તેણે 4 ઓવરમાં 29 રન આપીને 1 વિકેટ લીધી હતી. તેણે ખતરનાક ટ્રેવિસ હેડને આઉટ કરીને ભારતની જીત પર મહોર મારી હતી. તેણે ઇનિંગ્સની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયાના બેટ્સમેનોને ઝડપી રન બનાવવાની તક પણ આપી ન હતી. અક્ષર પટેલે ટીમ ઇન્ડિયા માટે પોતાની ભૂમિકા સારી રીતે નિભાવી હતી. તેણે 3 ઓવરમાં 21 રન આપીને 1 વિકેટ લીધી હતી. આ સિવાય તેણે માર્સનો ખતરનાક કેચ લઈને પણ ટીમ ઇન્ડિયાને મેચમાં વાપસી કરાવી હતી. અર્શદીપ સિંહા વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયા માટે શાનદાર પ્રદર્શન કર્યું છે. તેણે ઓસ્ટ્રેલિયા સામેની મેચમાં પણ 3 મહત્વની વિકેટ લીધી હતી. તેના સ્પેલમાં તેણે ટીમ ડેવિડ વોર્નર અને વેડની વિકેટ લીધી હતી. જામનગર સહિત રાજ્યભરના વકીલો પક્ષકારો માટે કેસ લડતા હોય છે. આ વકીલો પર જીવનું જોખમ હોય છે, તેઓ પર હુમલાઓ થતા હોય છે અને મર્ડરના કિસ્સાઓ પણ બનતા હોય છે. આથી સર્વે વકીલો એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ઈચ્છે છે. જામનગર સહિત રાજ્યભરમાં ઘણી વખત આ મુદ્દે રજૂઆતો થઈ છે, પરંતુ સરકાર પક્ષે હજુ સુધી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે કોઈ કાર્યવાહી થઈ નથી. આથી વધુ એક વખત જામનગરના વકીલોએ વકીલ મંડળના પ્રમુખ ભરત સુવાની આગેવાનીમાં સ્થાનિક સત્તાવાળાઓને આ મુદ્દે આવેદન આપ્યું છે. આ તકે તેમણે આપેલી ટૂંકી વિગતો અત્યારે આપ સૌ દર્શકો સમક્ષ પ્રસ્તુત છે. ગુજરાતની અંદર જે એડવોકેટ ઉપર જે અવારનવાર હુમલાઓ થતા હોય અને હત્યાઓ થતી હોય, જામનગરમાં પણ 2 એડવોકેટની હત્યાઓ થયેલ છે, જે અનુસંધાને ગુજરાતના વકીલો જાગૃત થયા છે અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ વહેલા વહેલી તકે ગુજરાત સરકાર લઈ આવે તેના માટે અમે હવે 2 વખત એક નર્મદા ખાતે અને અંબાજી ખાતે અધિવેશન કરેલા હતા. અને અમારી માગણી છે કે સરકાર પાસે કે વહેલા વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન અમલમાં લાવે. ગુજરાતના તમામ વકીલ મંડળના પ્રમુખ, વકીલ મંડળના પ્રતિનિધિઓ, જે તે જિલ્લા તાલુકા કક્ષાએ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપી અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરેલ છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે પણ જામનગર કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપેલ છે. જામનગર શહેરમાં ટ્રાફિક નિયંત્રણ માટે પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યા પછી દરબારગઢ વિસ્તારમાં 18 વાહનો ટોઈંગ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત 11 લારી ધારકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ટ્રાફિક ડ્રાઈવ પોલીસ ઇન્સ્પેક્ટર MB ગજરની આગેવાનીમાં યોજવામાં આવી હતી. હવે લઈશું નાનકડો વિરામ. વિરામ બાદ જોશું પોલિયો રસીની કામગીરી તથા રક્તદાન સહિતના સમાચારો. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ. જામનગર શહેરને રોગમુક્ત કરવાનો સંકલ્પ લીધો છે. નમ્રતા વેલનેસ સેન્ટર છેલ્લા 6 વર્ષથી જામનગર શહેરમાં કાર્યરત છે, જેમાં હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં દર્દીઓ પધારી અમારા સેન્ટરની મુલાકાત લઈને પોતાના દર્દમાં રાહત મેળવી છે. તો રાહ શેની જોઉં છો? આજે જ પધારો, સતત 27 દિવસ સુધી ફ્રી ટ્રીટમેન્ટનો લાભ ઉઠાવો. બ્રાન્ચ નમ્રતા વેલનેસ સેન્ટર,
પટેલ કોલોની 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર, બ્રાન્ચ 2, જડેશ્વર રેસિડેન્સી, જડેશ્વર મંદિર પાસે, એમ્યુઝમેન્ટ પાર્કની સામે, મેહુલ નગર, જામનગર. બ્રાન્ચ 3, ડોક્ટર ડાંગરની હોસ્પિટલ, ઓસવાડ કોલોની, શેરી નંબર 1, સુમેર ક્લબ રોડ, જોલી બંગલા, જામનગર. મોબાઈલ 98251-6975. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. 23મી જૂને રવિવારે જામનગર જિલ્લાના તથા કોર્પોરેશનના સત્તાવાળાઓ દ્વારા 5 વર્ષની ઉંમર સુધીના બાળકો માટે તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ 272 આરોગ્ય ટીમ દ્વારા 33,249 બાળકોને ઓરલ પોલિયો રસી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્યના 8 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 3 સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 1 અર્બન સેન્ટરમાં આ કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટ્રાન્ઝિટ ટીમ દ્વારા જાહેર સ્થળોએ પ્રચાર કરવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેશનના મેડિકલ અધિકારી હરેશ ગોરી ઉપરાંત WHOના અધિકારી વગેરે જોડાયા હતા. તેઓએ આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. આજના દિવસે જામનગર શહેરમાં પલ્સ પોલિયો પ્રોગ્રામ શરૂ થયેલો છે. એ અંતર્ગત જામનગર શહેરના 12 આરોગ્ય કેન્દ્ર અંતર્ગત ટોટલ 390 જેટલા બૂથમાં 1600 કર્મચારીઓ દ્વારા અમે પોલિયો ડ્રોપ્સ પીવડાવવાના છીએ. ટોટલ અંદાજિત 84,000 બાળકોને જામનગર શહેરમાં પોલિયો ડ્રોપ્સ પીવડાવવાના થાય છે. તો જામનગર શહેરની જનતાને મારે વિનંતી છે કે આપના 0-5 વર્ષના બાળક છે એને અવશ્ય પોલિયો ડ્રોપ્સ પીવડાવો. આજે પોલિયોને કાર્યક્રમને નિરીક્ષણ કરવા માટે આજે નીલકંઠનગર અર્બન હેલ્થ સેન્ટર ઉપર આવ્યા છું અને આપણે એ જોઈએ છીએ કે જો કોઈ બાળકો જો છે 5 વર્ષથી તમામ બાળકોને પોલિયો પીવડાવવાનો છે. એ 3-4 દિવસની કાર્યક્રમ છે. આજે બૂથની દિવસ છે. બૂથ ઉપર તમામ બાળકો આવી જાય એના પછી જો છે કાલથી ઘરે ઘરે જવાનું રહેશે અને હાઉસ ટુ હાઉસ બધાને સર્ચ કરી અને કોઈ છૂટી ન જાય એટલા માટે આપણે જો છે એ બધી જોઈએ છીએ. મારા કામ એટલે છે કે હું એ જોઉં છું કે જો ગાઈડલાઇન પ્રમાણે થાય, વેક્સિન ક્વોલિટીને સાથે જાય, એને જો છે કોલ્ડ ચેન સતત જાળવેલા હોય, સો ઘણા બધા મોનિટર્સ જો છે WHO તરફથી પણ એ જાય છે. સો બધાથી વિનંતી એ છે કે તમામ બાળકોને ચાહે જેટલી વાર પણ પીવડાવ્યા હોય એ તમામને ફરીથી બાળકોને એ પીવડાવવું જરૂરી છે. ચૂંકિ આપણા પાડોશને દેશમાં પોલિયો છે, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં. આપણા દેશમાં 2011 પછી આપણે પોલિયોને બિદાજ કરી દીધું છે આપણા દેશમાં. પણ ખતરા એક પણ વાયરસ દુનિયામાં કંઈ પણ હોય તો એ આપણા પાસે આવવાનું વીક હોય એના હિસાબે જો છે ભારત સરકાર અને આપણા સરકાર જો છે બહુ આનાથી કરે છે અને ખૂબ સારી રીતે ચાલે છે. આજ તમે પણ જોવો છો, આપ બધે જોવો છો. ભારતીય જનતા પાર્ટીની યુવા પાંખ દ્વારા શહેર બીજેપી કાર્યાલયમાં રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ યુવા બીજેપીની સૂચનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં યુવા બીજેપીના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓએ રક્તદાન કર્યું હતું. જામનગર યુવા બીજેપીના પ્રમુખ દિલીપસિંહ જાડેજાએ આ રક્તદાન શિબિર અંગે આપેલી કેટલીક ટૂંકી વિગતો અત્યારે આપ સૌ દર્શકો સમક્ષ પ્રસ્તુત છે. હર વર્ષની જેમ આજે પણ જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની બલિદાન દિવસ, નિર્વાણ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. દર વર્ષે યુવા મોરચા દ્વારા ભારતીય જનતા યુવા મોરચો સ્વામી વિવેકાનંદની પ્રેરણા લઈ અને શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ કરે છે. લગભગ છેલ્લા 3 વર્ષથી સમગ્ર ગુજરાતમાં 2 લાખથી વધારે પણ રક્તના યુનિટ કરી અને આ રક્તદાન જીજી હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને આપીએ છીએ. તેના અનુસંધાને જામનગર મહાનગર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ આજે રોજ શહેર કાર્યાલય ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં નીટ સહિતની પરીક્ષાઓના કુંડાળા મુદ્દે સડકથી માંડીને સંસદ સુધી વિપક્ષ દ્વારા સરકાર પર હલ્લા બોલ મચાવવામાં આવી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શનના ભાગરૂપે જામનગર શહેરમાં ગઈકાલે સોમવારે સાંજે શહેર યુવક કોંગ્રેસ અને NSUIના સંયુક્ત ઉપક્રમે એક રેલી યોજવામાં આવી હતી. બાદમાં DKV સર્કલ નજીક સ્વામી વિવેકાનંદની પ્રતિમાને નીટ પરીક્ષા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નીટ પરીક્ષા રદ કરવાની માંગણી થઈ છે. આ ઉપરાંત કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના રાજીનામાની પણ માંગણી કરવામાં આવી હતી. આ તકે પ્રદેશ મહિલા કોંગ્રેસ અગ્રણી સારાબેન મકવાણા, ગુજરાત NSUIના મહામંત્રી મહિપાલસિંહ જાડેજા, ગુજરાત યુવક કોંગ્રેસના મંત્રી શક્તિસિંહ જેઠવા, શહેર યુવક કોંગ્રેસના પ્રમુખ ડોક્ટર તોસીફખાન પઠાણ તથા કોર્પોરેશનના વિપક્ષના નેતા ધવલ નંદા સહિતના અગ્રણીઓ અને કોંગ્રેસ તથા NSUIના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એક કાર્યકર્તા તથા શહેર યુવક કોંગ્રેસ પ્રમુખે આ અંગે આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. આજરોજ
યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જામનગર શહેરમાં એક વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ વિરોધ કાર્યક્રમ એટલે યોજ્યો છે કે અત્યારે દેશ ઉપર એક પ્રહાર થયો છે, એજ્યુકેશન સિસ્ટમ ઉપર એક પ્રહાર થયો છે, અને એ પ્રહાર કર્યો છે પેપર લીક, પેપર કૌભાંડના માધ્યમથી. થોડા દિવસ પહેલાં નીટનું એક પેપર લીક થાય, ત્યારબાદ યુજીસી નેટનું એક પેપર લીક થાય, ત્યારબાદ પીજી નીટની પરીક્ષા રદ કરવામાં આવે, સીબીઆઈની તપાસ થાય, સીબીઆઈની તપાસ સરકાર દ્વારા કરવામાં આવે, ઘણા ગુનેગારોને પકડવામાં આવે, એનો મતલબ એમ થયો કે ક્યાંક ને ક્યાંક પેપર લીક થયું છે. છતાં પણ આ દિવસ સુધી કોઈ ઠોસ પુરાવાના આધારે કોઈ વ્યક્તિ ઉપર સજા થાય, દાખલો બેસે એવા એક પણ પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યા નથી. ઉલટાનું આ શિક્ષણ પ્રધાને તો એવું કહ્યું કે નીટનું પેપર ક્યાંય લીક થયું નથી, પરંતુ દેશના હજારો યુવાનો અત્યારે આ નીટના પરીક્ષાના લીધે ભોગ બની રહ્યા છે, જેના માટે થઈને યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ છેલ્લા ઘણા દિવસોથી અત્યારે સડક ઉપર આંદોલન કરી રહી છે અને આવતી 27 તારીખે સંસદમાં પણ આંદોલન કરવા જઈ રહી છે. જ્યારે દેશ ઉપર પ્રહાર થતો હોય, એજ્યુકેશન સિસ્ટમ ઉપર પ્રહાર થતો હોય, યુવાનો ઉપર પ્રહાર થતો હોય, ત્યારે ચોક્કસ યુવક કોંગ્રેસના એનએસયુઆઈ યુવાનો અને વિદ્યાર્થીઓ સાથે છે. આજે અમે સ્વામી વિવેકાનંદજીને એક આવેદનપત્ર અમારી લાગણી આપેલ છે કે હે સ્વામી વિવેકાનંદજી, આ પેપર લીકના કૌભાંડોથી હવે તમે અમને બચાવો. આવતા દિવસોની અંદર અમારી જે માંગણી છે, શિક્ષણ પ્રધાન રાજીનામું આપવું જોઈએ, નીટની પરીક્ષાના કૌભાંડીઓને પકડવા જોઈએ અને નીટની પરીક્ષા રદ કરવી જોઈએ. આ તમામ પ્રકારની માહિતી, અમારા જે મુદ્દાઓ છે તેને જામ દરેક ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી લઈ અને 27 તારીખે સંસદ ઘેરાવ સુધી અમે લઈ જશું. જય હિન્દ, જય ભારત. તો સર મેરા યે હૈ કે શિક્ષા મંત્રી કોઈ ઓર એનટીએ જો બચ્ચે કે સાથ ખેલવાડ કર રહે હૈ ના, વહી ખેલવાડ ના કરે, ક્યુંકી અબ સબ પતા હૈ, સબકો સબ દિખ રહા હૈ, તબ આપ બચ્ચે સે ખેલવાડ કર રહે હૈ કે હમ ટ્રાન્સપેરન્સી લા રહે હૈ. ટ્રાન્સપેરન્સી ક્યા, ટ્રાન્સપેરન્સી જબ આપકા પેપર લીક કા સામના હૈ કે આપકો દિખ, પહેલે બોલતે થે કે પેપર લીક નહીં, અબ પેપર લીક દિખ રહા હૈ કે પેપર લીક હુઆ હૈ, તો અબ ક્યા, આપ ક્યા ચાહિયે સબૂત આપકો, યાની આપ સબ યહી ચાહ રહે હૈ કે હમ સત્તા મેં હૈ તો બચ્ચે કે સાથ કુછ ભી કરેંગે ચલેગા, યાની બચ્ચે કો ગુમરાહ બનાયેંગે, ક્યા હૈ, જુમલીબાજી કરેંગે, દો ભાષણ દેંગે ઓર ફિર સત્તા મેં આ જાયેંગે, ફિર હો ગયા, જો મન વો કરેંગે, બચ્ચે કે સાથ યે નહીં કરીએ આપ, ક્યુંકિ બચ્ચે પતા હૈ, આઈએ પહેલે મહેનત કરકે દેખીએ કે ક્યા નીટ ક્યા હોતા હૈ, અગર આપ પઢ કે ગયે હોંગે ના તો આપકો હકીકત પતા હોગા કે નીટ ક્યા હોતા હૈ, બચ્ચે ક્યા ક્યા કરતે હૈ નીટ કે લિયે, આપકો કુછ પતા નહીં, આપ ખાલી બેઠ ગયે, આપકો આ હી રહા હૈ રૂપિયા ધંધે સે, યાની બલેક સે આ ચેરમેન સે, એનટીએ કે ચેરમેન જો ભી હો ગલત કરકે દે, આપકો રૂપિયા આના ચાહીએ, બસ આ ગયા ઉસકે કારણ, અબ બચ્ચે કે સાથ જો મન સો કરિયેગા. આપ ટ્રાન્સપેરન્સી કી, ટ્રાન્સપેરન્સી કી બાત કર રહે હૈ, ટ્રાન્સપેરન્સી દેખીએ, પેપર લીક કા મામલા સામને હૈ, આપ જાન રહે હૈ કે પેપર લીક હુઆ હૈ, ઉસકે બાદ ભી કોઈ એક્શન નહીં લેના કે ઠીક હૈ ટ્રાન્સપેરન્સી કરેંગે, કોન સા ટ્રાન્સપેરન્સી, જબ લીક કા મામલા હૈ તો ઉસપે ગૌર કીજીએ, ઓર જો ઇસમે ઇન્વોલ્વ હૈ ઉસપે ધ્યાન દીજીએ, આપ કોઈ ભી પાર્ટી કા હો, આપ સબ ખુદ આપસ મેં એક દૂસરે કે રાજનૈતિક દલ પે આરોપ લગા રહે, યે વો, યે વો પાર્ટી હૈ, આપ એક્શન કીજીએ, આપ સેન્ટ્રલ ઓર સ્ટેટ મેં દોનો સરકાર હૈ આપકા, કાર્રવાઈ કીજીએ, આપ ક્યા દૂસરે એક દૂસરે પર આરોપ લગાઈ, ઓર યહી હૈ કે બચ્ચે કે સાથ ખેલવાડ ના કીજીએ, ક્યુંકિ જબ બચ્ચે ઓકા અપને હકીકત પે આ જાયેંગે તો સરકાર ભી યહી જનતા આપકો બૈઠાયે ભી હૈ તો યહી ગિરા ભી સકતે હૈ, યે ઇતના ધ્યાન રખીએ આપ. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા અને લાઇટ શાખાની ટુકડીઓ દ્વારા આજે મંગળવારે સવારે શહેરના રણજીત સાગર રોડ પર દબાણ હટાવ કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી અંતર્ગત એક રેસ્ટોરન્ટ અને એક નર્સરી સહિતના બાંધકામોને દબાણ લેખાવીને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જે દરમિયાન નર્સરીના મહિલા માલિકે એમ કહીને આ કામગીરીનો વિરોધ કર્યો હતો કે અમારી નર્સરીની જમીન કાયદેસરની છે, અમોએ દબાણ કર્યું નથી. આ મહિલાએ કોર્પોરેશનના અધિકારીઓ વિરુદ્ધ દબાણો મામલે અત્યંત ચોંકાવનારા આક્ષેપોમાં નાણાંની લેતી દેતીની પણ વાત કરી હતી. આ દબાણ હટાવ કામગીરીના સ્થળ પર એસ્ટેટ અધિકારી એનઆર દીક્ષિત તથા નર્સરીના મહિલા સંચાલક વિશ્વ કણઝારીયાએ આ સમગ્ર મામલે આપેલી ટૂંકી વિગતો અત્રે આપ સૌ દર્શકો સમક્ષ પ્રસ્તુત છે. આજરોજ જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા જે ગેરકાયદેસર રીતે દબાણ કરેલો હતો એના ઉપર પોલીસ પ્રોટેક્શન મેળવી અને પીજી જે અમારી લાઇટ શાખાની માણસોને સાથે રાખી અને જે લાઇટ કનેક્શન હતા લાઇટ કનેક્શન કપાવી નાખ્યા, પછી જે દબાણ દૂર કરવાની કાર્યવાહી હતી એ અત્યારે ચાલુ જ છે. આ નવતન સિરામિક બિલ્ડિંગની સામે જે સરકારી ઘરાવો હતો એના ઉપર જે ઇન્કલો દબાણ કરેલો હતો એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. મારી આરે સતત ઘોર અન્યાય થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે રોડ જે આમ આવતો તેના બદલે અમે અમારી જગ્યામાં લેવા દીધો છે અને રોડમાં જ્યારે જાની સાહેબ અને ભાનુસાડી સાહેબ આવેલા ત્યારે કીધું કે બેન આથી વધારે અમે તમારું નહીં ખોદી,
એના બદલે હજી વધારે અમારી જગ્યા માલિકીની જગ્યા જે હતી મારા સ્વર્ગસ્થ પતિએ લીધેલી જગ્યામાં એ લોકો પૂછતા ગાયતા વગર તમે જોઈ શકો ડિમોલેશન કરી નાખ્યું. આજે ખેતી માટે તો જગ્યા દઈ શકી ને નર્સરી માટે જગ્યા આપેલી હતી, બીજી જગ્યાએ બાંધકામ કરી અનમીગરી જગ્યામાં પાંચ છ છ માળ વેચી નાખ્યા છે. લાલપુર ચોકડી હતી સરાસર એમનામ અનલીગલી બાંધકામ છે. જો મારું પાડવું હોય તો એ બધાને પાડો. ધાની સાહેબે પ્રોમિસ કરેલા વિડીયો છે કે બેન આથી વધારે તમારું કાંઈ નહીં બગાડી. આજે મારો ધણી મારા પતિ નથી એનો બદલો લેવામાં આવ્યો છે. અમારી આરે સરાસર અન્ય છે. જયંતસિંહ સાહેબને નમ્ર વિનંતી કે મારા ધણી પૈસા ચાપવાનું મતું નથી ગયા. તમે ભલે જેને જે કર્યું એ કોઈનું કાંઈ કહેતી નથી પણ મારી આરે અન્યાય ના થવો છે. પ્લીઝ એક રિક્વેસ્ટ કરું છું. મને આઈબીપી થઈ ગયું છે, મને ખૂબ તકલીફ પડી, હું મરી ગઈ તો જવાબદાર કોણ? મારા દીકરાનો બાપ તો નથી, માને તો જીવા દો. જ્યારે હોય ત્યારે આવી પોલીસ અધિકારીઓને દેશું, ધમકી દે છે, મેડમને લઈ આવે છે કે પકડાવી દેશું. અરે જનમને મૃત્યુ ભગવાનના હાથમાં છે. સાહેબે પ્રોમિસ કરી, પ્રોમિસ શું કામ? જેમથી અધિકારીઓ પ્રોમિસ શું કામ કરી જાય છે? માથી વધારે તમારું નહીં બગડે તો અત્યારે અમને જાણ કર્યા વગર શું કામ પાડે છે? ઇન્ફોર્મ કર્યા વગર શું કામ અમારું બગાડે છે? આ કઈ મફત નથી આવતું. થેન્ક યુ સો મચ. મને હવે એક ન્યાય જોઈએ છે. બસ ખરાબી બધું કર્યું છે. મેં તો એવું કઈ નથી કર્યું. અંધુધર બાંધકામ નથી, ખેતીવાડી માટે એના પ્લાન્ટ છે રાખેલા અને ફોલ્ડિંગ બાંધકામ ઇન્ટેક્ટમાં નાખી દીધેલું છે. અમે જ્યાં મોટા પાયે બિલ્ડિંગ બન્યા હતા અધિકારીઓને ઘણા પૈસા પણ દીધેલા હતા પણ હવે અત્યારે હવે મારી હારે અન્યાય થયો તો બધાય નો અત્યારે હું નામ નહીં લઈ હતું. એનું કારણ છે કે અમુક કારણોસર મારાથી નામ લઈ પણ મારી પાસે બધા પ્રૂફ છે. હું મૂકીશ નહીં. મારું ખોટું ગયું તો હું કોઈને મૂકીશ નહીં. અમારું ગ્રાન્ડ પ્રોમિસ છે. થેન્ક યુ સો મચ. જામનગર શહેરમાં ગત રવિવારે રાત્રે વરસાદ આવ્યો ત્યારે વોર્ડ નંબર 13 અને 14 ના વિસ્તારોમાં વીજ પુરવઠો ગુલ થયો હતો. આ તકે કોર્પોરેશનના વિપક્ષના નેતા ધવલનંદા સહિતના સ્થાનિક આગેવાનોએ વીજચંદ્રનો સંપર્ક સાધીને આ તમામ વિસ્તારોમાં વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરાવ્યો હતો, જેને પરિણામે આ વિસ્તારોના લોકોને રાહત પ્રાપ્ત થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જામનગરમાં ગમે ત્યારે વરસાદના બે છાંટા પડતા જ શહેરના વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો ગુમ થઈ જતો હોય છે. દ્વારકા જિલ્લા મરીન પોલીસ અને SOG દ્વારા સલાયાના સમુદ્રમાં ચોમાસાનો પ્રતિબંધ છતાં માછીમારી કરતી 5 બોટ અને ડ્રોન કેમેરાની મદદથી ઝડપી લેવામાં આવી હતી. હાલમાં ચોમાસાને કારણે માછીમારી પર પ્રતિબંધ હોવા છતાં આ માછીમારી બોટ દ્વારા માછીમારી કરવામાં આવી રહી હતી. પોલીસે હારૂન અબ્દુલ, ઇનાયત અનવર, ઉમર હુસેન, અયુબ કાસમ અને હુસેન ઓસમાણ વિરુદ્ધ જાહેરનામાના ભંગ ઉપરાંત ફિઝરીસ્ટ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. દ્વારકા જિલ્લાના DYSP હાર્દિક પ્રજાપતિએ આ અંગે આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. માનનીય રાજકોટ રેન્જ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, SP શ્રી નિતેશ પાંડે સાહેબ અને કલેક્ટર સાહેબ દ્વારા દ્વારકા જિલ્લાની કોસ્ટલાઈન ઉપર સઘન પેટ્રોલિંગ કરવા બાબતે અવારનવાર સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવે. દ્વારકા જિલ્લામાં મોટી સંખ્યામાં માછીમારોની વસાહતો આવેલી છે. ચોમાસાની સિઝનની અંદર દરિયામાં ભારે કરંટની પરિસ્થિતિ હોય છે, જેથી માછીમારોના જીવનું જોખમ ખેડી અને માછીમારી કરવા ન જાય અને કોઈની જીવ જોખમમાં ન મુકાય તે અર્થે કલેક્ટરશ્રી દ્વારા 1 જૂનથી લઈ અને 31 જુલાઈ સુધી માછીમારી ન કરવા જવા માટે પ્રતિબંધ મૂકવાનું જાહેરનામું અમલમાં આવેલું હોય છે. અમુક માછીમારો દ્વારા મશીનવાળી બોટનો ઉપયોગ કરી અને આ જાહેરનામાનો ભંગ કરી અને ગેરકાયદેસર રીતે માછીમારી કરી પોતાનું તેમજ અન્ય ખલાસીઓનું જીવનું જોખમ મૂકવામાં આવે છે. એના અનુસંધાન દ્વારા SP સાહેબની માર્ગદર્શન સૂચનાઓના આધારે SOG તેમજ સલાયા પોલીસ સ્ટેશનની દ્વારા સંયુક્ત ટીમો બનાવી આ વખતે ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી શહેરના જંગલોની અંદર અનઅધિકૃત રીતે માછીમારી કરતા હોય તેવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જાહેરનામા ભંગની ફરિયાદ ઉપરાંત ફિશરીઝ એક્ટ 2020ના કલમ 21C મુજબ ગુનો નોંધી અને આગળની તપાસ સલાયા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલી છે. દ્વારકા જિલ્લાના ભાણવડ નજીકના ગુમલી ખાતે બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુમલીમાં બાપુની વાવ તરીકે ઓળખાતા આ સ્થળે મૂળ ભાણવડના ભગવાનજીભાઈ ભીમજીભાઈ જોશીના પ્રપોત્ર ડોક્ટર હેમાંગ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે તેઓએ હવનના કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો. સાંસદ હેમાંગભાઈ જોશી અંગે આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. આજે ગુમલી ખાતે બાપુની વાવ આશ્રમ મુકામે
અમારા સર્વે બળે બ્રહ્મ સમાજના આસ્થા સ્થાન અને અમને સતત ઉર્જા અને પ્રેરણા આપતા એવા આદરણીય ત્રિકમાચાર્ય બાપુજીના દર્શનનો લાવો આજે પ્રાપ્ત થયો. સાથે સાથે બાપુની વાવ ખાતે નવીન જે ગેસ્ટ હાઉસનું અદ્યતન મકાન છે એના લોકાર્પણ અને ગાયત્રી યજ્ઞમાં પણ હાજર રહેવાનો જે મોકો મળ્યો છે, સમસ્ત બળાઈ બ્રહ્મ સમાજ દ્વારા જે પ્રકારે મારું સત્કાર સ્વાગત અને મને જે આશીર્વાદ આપવામાં આવેલા છે એ બદલ હું બળાઈ બ્રહ્મ સમાજના સર્વે જ્ઞાતિજનો આગેવાનો અગ્રણીઓને ખૂબ ખૂબ આભાર અને શુભેચ્છાઓ પાઠવું છું. અને આમ જ એકબીજા સાથે સમાજમાં સંપ દાખવી અને એકબીજાની પ્રગતિ પર આપણે ઉત્સવ મનાવતા રહીએ જેથી સમાજ ક્યારેય પણ કોઈ પણ ક્ષેત્રે પાછળ ના રહે એવી ત્રિકમાચાર્ય બાપુજીના ચરણોમાં પ્રાર્થના. જામનગર પોલીસ દ્વારા સોમવારે પોલીસ હેડક્વાર્ટર ખાતે બે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પૈકીનો એક કાર્યક્રમ વ્યાજખોરીના દૂષણને નાથવાની ઝુંબેશ માટે બેંક લોન મંજૂરી પત્રોના વિતરણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને સરકારી યોજના દ્વારા ઉપલબ્ધ ઓછા વ્યાજવાળી લોનના મંજૂરી પત્રો આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગુનાનો ભોગ બનેલી બે મહિલાઓને સોનાના દાગીના સહિતનો કુલ 6 લાખ રૂપિયાનો મુદ્દામાલ પરત સોંપવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ તકે એસપી સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એસપી પ્રેમસુખ ડેલુએ બંને કાર્યક્રમો અંગે આપેલી ટૂંકી વિગતો અત્રે પ્રસ્તુત છે. આજે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણા લોન મેળાનું આયોજન કરેલો છે અને ઘણા બધા લોકો જે હોય જે બિના આપણે જામનગર જે શહેરમાં છે અમે વ્યાજ ઉપર પૈસા લોકો આપે છે અને અમે ઘણા બધા લોકો ફસાઈ જાય તો આજે સ્પેશિયલ એક ડ્રાઈવ કરી છે અને આ ડ્રાઈવમાં આપણે જે પણ લોકો એવી રીતે કોઈ પઠાણની ઉગરાણી કરે છે આ પણ ફરિયાદ છે તો ફરિયાદ માટે પણ અમે લોકો સ્પેશિયલ અહીંયા ટેબલ મૂકી છે. કોઈ પણ લોન એપ્લિકેશન માટે પણ કોઈ રીતે ફસાયેલો છે તો આને માટે પણ અમે કાર્યવાહી કરી રહ્યા છે અને જે લોકોને લોનની જરૂરિયાત છે તો બધા બેંક સાથે મળીને અને અમે અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યો છે અને આજે ટોટલ 7 ચેક આપ્યા છે અને આજે ઘણી બધી જે અરજી અમારી પાસે આવી છે અને બેંકથી અમે આ લોકોની હેલ્પ કરીને અને આને લોન અપાવવાની કાર્યવાહી ચાલુ કરી. તેરા તુજગો અર્પણ કરીને અને એક પ્રોગ્રામ શરૂ કર્યો છે જેમાં જે લોકોનો મુદ્દામાલ ચોરી થઈ જાય યા બીજા કોઈ રીતે અમારા પોલીસ સ્ટેશનમાં હોય તો આસાનીથી આ લોકોને મુદ્દામાલ પરત મળી શકે તો કોર્ટમાં હેલ્પ કરી અને આ લોકોનો મુદ્દામાલ પરત આપીએ. આ રીતે આજે એક 2012નો એક ગુનો હતો. આ ગુનામાં મુદ્દામાલ આજ સુધી અમે લોકો જે ચોરને પકડીને અને આનો જે મુદ્દામાલ રિકવર કરે અને આનો મુદ્દામાલ અત્યારે કોર્ટથી આ લોકોને પરત અપાયો છે. લગભગ 6 લાખના જે તે સમયની 6 લાખની કિંમતનો મુદ્દામાલ આજ પરત આપ્યો છે. જામનગરમાં રવિવારે રાત્રે તથા સોમવારે સવારે વરસાદ વરસ્યો તે દરમિયાન શહેરના ઘણા બધા વિસ્તારોમાં વીજતંત્ર સંબંધિત ફરિયાદો ઉઠવા પામી હતી. આ ઉપરાંત વીજતંત્રના ટ્રાન્સફોર્મર સહિતના સાધનોમાં આગના બનાવો પણ બનવા પામ્યા હતા. આવો એક બનાવ સત્યમ નજીક જોવા મળ્યો હતો. સત્યમ વિસ્તારમાં આવેલા એક ટ્રાન્સફોર્મરમાં આગ લાગી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જો કે આ આગ સમયસર બુઝાવી દેવામાં આવી હતી. હવે લઈશું નાનકડું વિરામ. ફરી મળીશું વિરામ બાદ. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ. દુખાવાથી પીડાતા દર્દીઓ માટે જામનગરમાં ફ્રી ડેમો
નમ્રતા વેલનેસ સેન્ટર. ચાલો અપનાવીએ નવીન એક્યુપલ્સ ટેકનોલોજી, જે લોહીનું પરિભ્રમણ સુધારે, તમારા સ્નાયુઓને શક્તિ આપે, તમારા શરીરને જોમ આપે, ઉપરાંત પંજામાં સોજા થવા, પંજામાં ચડતા ગોટલા અને ગઠ્ઠા થવાની સમસ્યા, અન્ય ઘણા દુખાવાથી મુક્તિ મળે. લોહી પરિભ્રમણથી થતા આ રહ્યા સુધારા અને ફાયદાઓ. કોષની વૃદ્ધિ અને અંગની કામગીરીમાં સુધારો, ત્વચાને વધારે સ્વસ્થ બનાવે, ત્વચાની રોગ પ્રતિકારકતા વધારે, ઓક્સિજનથી સમૃદ્ધ લોહી સ્નાયુઓને આપે, હૃદયની સ્થિતિમાં સુધારો કરે, હાઈ બ્લડ પ્રેશરની સ્થિતિમાં સુધારો કરે, મગજની કામગીરીમાં સુધારો કરે, શરીરમાં જોમ અને શક્તિ વધારે. નબળા રક્ત પરિભ્રમણને પરિણામે અનેક દર્દો આવે છે, જેવા કે ગઠ્ઠા થવા, સોજો ચડવો, તાણ, પગના તળિયામાં જણજણાટી, સાંધાનો લાંબા સમય સુધી દુખાવો, સ્નાયુઓ ખેંચાવા, ગોટલામાં દુખાવો. અમારા સેન્ટરમાં દરેક વ્યક્તિને રોજ 30 મિનિટ ફ્રી ડેમો આપવામાં આવશે. આ સેન્ટરમાં ફ્રી ડેમોનો લાભ લઈ દુખાવાના દર્દથી મુક્તિ મેળવો. નમ્રતા વેલનેસ સેન્ટર, બ્રાન્ચ 1, પટેલ કોલોની, શેરી નંબર 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર. બ્રાન્ચ 2, જડેશ્વર રેસિડેન્સી, જડેશ્વર મંદિર પાસે, એમ્યુઝમેન્ટ પાર્કની સામે, મેહુલ નગર, જામનગર. બ્રાન્ચ 3, ડોક્ટર ડાંગરની હોસ્પિટલ પાસે, ઓસવાડ કોલોની, શેરી નંબર 1, સુમેર ક્લબ રોડ, જોલી બંગલા પાસે, જામનગર. બ્રાન્ચ 4, ગોવિંદપરા, સિનેમા રોડ, કાલાવડ. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ જામનગરની વર્તમાન હલચલ અને આજની અવસાન નોંધ. જામનગરના રૂપાવટી ડેમમાં 12.5 ફૂટ અને સસોઈ 2 ડેમમાં 18.9 ફૂટ પાણી આવ્યું છે. દ્વારકા જિલ્લાના વર્તુ 1 ડેમમાં 6.5 ફૂટ, સોનમતી ડેમમાં 8.20 ફૂટ અને કબરકા ડેમમાં 14.24 ફૂટ પાણી આવ્યું છે. દ્વારકા જિલ્લામાં હરસદ ગાંધવી નજીક હરસિદ્ધિ વનની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અહીં સઘન વનીકરણ હાથ ધરવામાં આવ્યું છે. દ્વારકામાં એક સ્થાનિક સંસ્થાના ઉપક્રમે મારો દેવ દ્વારકા વાળો એ નામથી કૃષ્ણ લીલા યોજવામાં આવશે. જામનગરના ગીતા વિદ્યાલયમાં બ્રહ્મલીન મનહરલાલજી મહારાજની 23મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જામનગર નજીકના બેડ ગામમાં પશુપાલકોના કુલ 94 ઊંટનું રસીકરણ કરવામાં આવ્યું છે. જામનગર શહેરમાં કાલાવડ નાકા બહારના વિસ્તારમાં 2 આખલાની લડાઈને કારણે લોકોમાં ભય ફેલાયો હતો. 1 વીજ થાંભલાને નુકસાન પણ થયું છે. જામનગર જિલ્લાના જામજોધપુર પંથકમાં નકલી બિયારણનું વેચાણ થઈ રહ્યું હોવાની ચર્ચાઓ ઉઠી છે. જામનગરના હાપાખારી વિસ્તારમાં વીજસુર ધાનસુર વીર નામના 21 વર્ષના યુવાનની હત્યા થઈ હતી, જેમાં એક સગીરની અટકાયત કરી રાજકોટ બાળ સુધાર ગૃહમાં મોકલી આપવામાં આવ્યો છે. કાલાવડ નજીકના મોટી માટલીના ખેડૂત રાજેન્દ્રભાઈ કમાભાઈ ગગુડિયા નામના 64 વર્ષના વૃદ્ધ પર તેમના વેવાઈ ગોવિંદ ભીખાભાઈ મકવાણા સહિત 3 શખ્સોએ હુમલો કર્યાની ફરિયાદ છે. 88 વર્ષના હરિશ્ચંદ્ર ચુનીલાલ ગુસાણી તે ભરતભાઈ, મીનાબેન, પ્રવીણાબેન, હસ્મિતાબેન, ચંદનબેન તથા પ્રીતિબેનના પિતાનું અવસાન થયું છે. સ્વર્ગસ્થ નવીનચંદ્ર હાથીભાઈ વસાના 76 વર્ષના પત્ની આશાબેન તે હેમાબેન તથા મીરાબેનના માતાનું અવસાન થયું છે. જીટીપીએલ જામનગર ન્યૂઝમાં ફરી જોઈએ આજના મુખ્ય સમાચાર. લોકસભાના અધ્યક્ષ પદની બિનહરીફ વરણીને બદલે ચૂંટણીના સંકેત, સત્તાધારી અને વિપક્ષ દ્વારા ઉમેદવારની જાહેરાત. શેરબજારમાં પ્રથમ વખત 78,000ની ઐતિહાસિક સપાટી કુદાવતો સેન્સેક્સ. અગ્નિકાંડની પ્રથમ માસિક પુણ્યતિથિએ સજ્જડ બંધ રહેતું રાજકોટ શહેર. 2020 વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને પરાજિત કરી સેમિફાઇનલમાં પ્રવેશ મેળવતી ભારતીય ટીમ. એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપતું જામનગર વકીલ મંડળ. આજના સમાચાર પૂર્ણ થયા. ફરી મળીશું આવતીકાલે જીટીપીએલ જામનગર ન્યૂઝમાં. ત્યાં સુધી અમારી ટીમને રજા આપશો. નમસ્કાર.